नमस्कार विद्यार्थी मित्रों, ज्ञानमंजरी विद्यापीठ महुआ वीडियो लेक्चर में आप सौनु हार्दिक स्वागत छे। तो विद्यार्थी मित्रों, आजे आपणे धोरण 11 कॉमर्स में विषय अर्थशास्त्र, जेमा विद्यार्थी मित्रों आपणे चेप्टर नंबर 4 पुरवठा विषे अभ्यास करी रह्या छीए। तो विद्यार्थी मित्रों, आगळना लेक्चर में आपणे खास करीने बजार में जे महत्वना एक अगत्यना परिबळो गणाय छे, जेवा के किंमत, मांग, पुरवठो, ग्राहक, ग्राहकनी अभिरुचि, ग्राहकनी पसंदगी, ग्राहकनी टेव, ग्राहकनी शक्ति, आ तमाम अगत्यना परिबळों कोईपण वस्तु माटे जरूरी छे। अने आज तमाम परिबळों द्वारा वस्तुनी मांग केटली उद्भवशे, ए वस्तुनी किंमत केवी रहेशे, अने साथे साथे मांग अने किंमत प्रमाणे तेमनो पुरवठो नक्की करवामां आवशे। तो विद्यार्थी मित्रों, आगळना लेक्चरमां आपणे खास करीने पुरवठो, उत्पादन अने जत्थो, आपणे आ त्रणे परिबळोने एक सरखा एक समान मानवामां आवे छे, अथवा तो आपणे गणीए छीए। परंतु अर्थशास्त्रनी भाषामां अर्थशास्त्रीओए आ त्रणे परिबळोने जेवा के पुरवठो, उत्पादन अने जत्थो, त्रणे परिबळों वच्चे भेद जोवा मळे छे, तफावत जोवा मळे छे, एमना विषे आपणे आगळना लेक्चरमां अभ्यास कर्यो हतो। तो विद्यार्थी मित्रों, आप सौ लोकोने जानकारी माहिती मळी गई हशे के पुरवठो, उत्पादन अने जत्थो त्रणे परिबळों अलग अलग छे। उत्पादन कोने कहेवाय, पुरवठो कोने कहेवाय, जत्थो कोने कहेवाय, आ तमाम बाबतोनी जानकारी आपणे आगळना लेक्चरमां मेळवी हती। विद्यार्थी मित्रों, खास करीने उत्पादन कोने कहेवाय, तो के जे 1000 एकमनुं उत्पादन करवामां आव्युं होय, जे उत्पादन वर्तमान समये वर्तमान दृष्टिए जेटला एकमोनुं उत्पादन योग्य साधनोनी मददथी जे उत्पादन करवामां आव्युं होय तेने आपणे उत्पादन तरीके ओळखवामां आवे छे। विद्यार्थी मित्रों, दाखला तरीके एकममां 1000 एकमनुं उत्पादन करवामां आव्युं छे तो तेने आपणे उत्पादन तरीके ओळखवामां आवे छे, पुरवठो के जत्था तरीके ओळखवामां आवतुं नथी। मात्र ने मात्र जेटला एकमनुं उत्पादन करवामां आवे छे एटला एकमोने आपणे उत्पादन तरीके ओळखवामां आवे छे। तो विद्यार्थी मित्रों, पुरवठो कोने कहेवाय, तो विद्यार्थी मित्रों पुरवठो कोने कहेवाय तेनी पण आपणे फरी एक वखत जानकारी मेळवानी छे। तो के विद्यार्थी मित्रों, पुरवठो कोने कहेवाय, तो आपणे हमणां ज वात करी के 1000 एकममांथी આપણે 1000 એકમનું ઉત્પાદન કર્યું ને, એ 1000 એકમમાંથી બજારની અંદર જે વેચવા માટે જેટલા એકમો બજારમાં આપણે જેટલા એકમો વેચવા માટે તૈયાર થાય તો તેને આપણે પુરવઠા તરીકે ઓળખવામાં આવે છે। વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે વાત કરીએ કે અહીંયા તેલના ડબ્બા છે, એ તેલના ડબ્બા 1000 તેલના ડબ્બાનું ઉત્પાદન કરવામાં આવ્યું છે। तो 1000 तेलना डब्बा माथी अपने 500 तेलना डब्बा वर्तमान समय वेचवा माटे तैयारी इच्छा अने शक्ति बताविए अथवा तो धरावीए तो तेने आपणे पुरवठा तरीके ओळखवामां आवे छे। विद्यार्थी मित्रों, फरी एक वक्त पुरवठो कोने कहेवाय, तो के जेटला उत्पादननुं જેટલા એકમનું ઉત્પાદન કરવામાં આવ્યું હોય એટલા એકમમાંથી જે એકમોનું
વેચાણ કરવા માટે આપણે તૈયાર હોય તેને આપણે પુરવઠા તરીકે ઓળખવામાં આવે છે। તો ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો, આપણે 1000 તેલના ડબ્બાનું ઉત્પાદન કર્યું હતું, એમાંથી આપણે 500 તેલના ડબ્બા વેચવા માટે તૈયારી દર્શાવીએ છીએ, વેચવા માટે તૈયાર છીએ। તો 500 એકમ છે એ એકમને આપણે પુરવઠા તરીકે ઓળખવામાં આવશે। તો હવે જથ્થો કોને કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો, ધારો કે આપણી પાસે અત્યારે 500 તેલના ડબ્બા પડ્યા છે, હાજરમાં પડ્યા છે, અને 1000 નવા તેલના ડબ્બાનું ઉત્પાદન કરવામાં આવે તો એ બંનેને ભેગા કરવામાં આવે તો તેને આપણે જથ્થા તરીકે ઓળખવામાં આવે છે। ટૂંકમાં હાલનું જે ઉત્પાદન કરવામાં આવ્યું હોય એ અને આગળનું જે ઉત્પાદન આપણી પાસે પડ્યું હોય સ્ટોકમાં, એ બંને એકમને ભેગા કરવામાં આવે તો તેને આપણે જથ્થા તરીકે ઓળખવામાં આવે છે। વિદ્યાર્થી મિત્રો, પુરવઠાને આપણે વિગતવાર સમજવા માટે આગળના લેક્ચરમાં ખાસ કરીને વેચવાની તૈયારી, વેચવાની શક્તિ અને વેચવાની ઈચ્છા, આ ત્રણેય પરિબળો આપણે સમજ્યા હતા, અને એ જ સમજણ ઉપરથી આપણે પુરવઠા કોને કહેવાય તેમની માહિતી પણ મેળવી હતી, અને પુરવઠો અને જથ્થો બંનેની વચ્ચે કેવો તફાવત અથવા તો કેવા પ્રકારનો તફાવત આપણને જોવા મળે છે એ તફાવત વિશે પણ આપણે અભ્યાસ કર્યો હતો। તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે ખાસ કરીને જો પુરવઠા વિશે અભ્યાસ કરી રહ્યા હોય એમાં પણ ખાસ કરીને બજારમાં ગ્રાહકની સાથે કિંમત, માંગ, પુરવઠો, ઉત્પાદકો, ધંધાકીય એકમના તમામ ઉત્પાદકો બજારની અંદર આવા એકબીજા પરિબળો સાથે જોડાયેલા છે, તો એ તમામ જોડાયેલા પરિબળો વિશે અભ્યાસ કરવો જરૂરી છે। કારણ કે આપણે પણ અનેક પ્રકારની વસ્તુઓ, અનેક પ્રકારની સેવાઓ બજારમાંથી ખરીદતા હોઈએ છીએ, બજારમાંથી આવી તમામ પ્રકારની વસ્તુઓ આપણે પ્રાપ્ત કરતા હોઈએ છીએ। તો વિદ્યાર્થી મિત્રો, એ વસ્તુ ખરીદવા માટે આપણે ક્યારે વધારે કિંમત ચૂકવવી પડે, ક્યારે ઓછી કિંમત ચૂકવવી પડે, આ તમામ જે સારાંશ, તમામ જે આધાર હોય છે એ આધાર ઉત્પાદકો ઉપર હોય છે। ઉત્પાદકોને એમ લાગે કે ભવિષ્યની અંદર આપણને વધારે પડતા ભાવો, વધારે પડતી કિંમત મળશે, તો એ ઉત્પાદકો જાણી જોઈને પુરવઠો બજારની અંદર લાવતા નથી, એમનો સંગ્રહ કરવામાં આવે છે। અને જ્યારે આપણને એવું લાગે કે બજારમાં અમુક પ્રકારની વસ્તુઓ, અમુક એકમ જ અત્યારે વેચાણ માટે લાવવાના છે, તો આવી પરિસ્થિતિની અંદર ઉત્પાદકો દરેક સમય પ્રમાણે, દરેક પરિસ્થિતિ પ્રમાણે બજારમાં પુરવઠો કેટલો મૂકવો એ તમામ પ્રકારનું નિયંત્રણ, તમામ પ્રકારના નિર્ણય માંગ અને પુરવઠાને આધારિત હોય છે। તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે બજારની અંદર જે પુરવઠો આવે છે, જે વસ્તુનો પુરવઠો બજારમાં આવે છે, એ પુરવઠાને અસર કરતા પરિબળો કેટલા છે, કયા કયા છે, તેમના વિશે આજે આપણે જાણકારી મેળવવાની છે। તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને પુરવઠાને અસર કરતા મુખ્ય બે પરિબળો છે, માંગને પણ અસર કરતા મુખ્ય બે પરિબળો હતા કિંમત, અને કિંમત સિવાયના અન્ય પરિબળો, એવી રીતે અહીંયા પણ પુરવઠાને પણ માત્ર ને માત્ર બે જ પરિબળો અસર કરે છે। તો કયા કયા? તો કે એ પણ સરખા જ છે, વસ્તુની કિંમત અને વસ્તુની કિંમત સિવાયના અન્ય પરિબળો। તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ પહેલાં આપણે વસ્તુની કિંમત પુરવઠાને કઈ રીતે અસર કરે છે તેમના વિશે આપણે જાણકારી મેળવવાની છે। તો વિદ્યાર્થી મિત્રો, આગળ પણ આપણે જાણકારી મેળવી હતી કે ઉત્પાદન, પુરવઠો, જથ્થો, આ તમામ શબ્દોની વચ્ચે, તમામ પરિબળોની વચ્ચે ભેદ છે, બરાબર છે ને? ઉત્પાદન કોને કહેવાય, પછી
पुरवठो कोने कहेवाय अने जत्थो कोने कहेवाय एमनी आपणे समजूती संपूर्णपणे माहिती मेळवी लीधी छे। तो ए ज माहिती उपरथी पुरवठाने कया कया परिबळो असर करे छे ए परिबळो विशे आपणे अभ्यास करवानो छे। तो विद्यार्थी मित्रों, वस्तुनी किंमत समाजनी अंदर अनेक प्रकारनी बजारो आवेली होय छे, अनेक प्रकारना ग्राहको आपणने बजार में जोवा मळे छे, अने ए ज बजार में आपणने अनेक प्रकारना वेपारी अनेक प्रकारना उत्पादको आपणने बजारनी अंदर जोवा मळता होय छे, जे आपणी साथे प्रत्यक्ष अथवा तो परोक्ष रीते जोड़ायेला होय छे। तो विद्यार्थी मित्रों, खास करीने वस्तुनी किंमत दरेक बाबत माटे एक अगत्यनी छे। कोईपण ग्राहक छे ने ई बजार में आवशे वस्तुनी पसंदगी करता पहला अथवा तो वस्तु जोशे तो जोशे पछी तरत ज एमनी किंमतनी अटकळो किंमतो पूछवामां आवशे अने ए ज किंमत उपरथी पछी ए वस्तु लेवी के न लेवी ए नक्की करशे। एटला माटे पुरवठाने पण जेवी रीते मांगने किंमत असर करे छे एवी ज रीते पुरवठाने पण किंमत असर करे छे। किंमत ए पुरवठाने असर करनारू एक महत्वनु एक निर्णायक परिबळ छे। महत्तम नफा माटे काम करतो उत्पादक वस्तुनी किंमत वधे तो वस्तुनो पुरवठो वेचवा माटे तैयार थाशे अने जो किंमत घटे तो उत्पादक ओछो पुरवठो वेचवा माटे तैयार थाशे। विद्यार्थी मित्रों, खास करीने अहींया आपणने एवुं कहेवामां आव्युं छे के किंमत अने पुरवठो खास करीने एक महत्वनुं एक निर्णायक परिबळ पुरवठा माटे छे। विद्यार्थी मित्रों, ज्यारे बजारनी अंदर कोईपण वस्तुनी किंमत वधशे तो पुरवठानी अंदर दरेक उत्पादक शुं करशे वधारो करशे, ज्यारे किंमत घटशे त्यारे पुरवठो आपोआप उत्पादक ओछो करी नाखशे। માંગમાં પણ આપણને ઊંધું જોવા મળતું હતું અને પુરવઠાની અંદર પણ ઊંધું જોવા મળે છે। વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને માંગની સાથે પણ કિંમતને સંબંધ છે અને પુરવઠાને પણ કિંમત સાથે સંબંધ અહીંયા આપણને જોવા મળે છે। વિદ્યાર્થી મિત્રો, માંગમાં કેવું હતું? માંગમાં એવું હતું કે માંગ વધે તો કિંમત ઘટે, માંગ ઘટે तो किंमत वधे, आपणने व्यस्त संबंध जोवा मळतो हतो मांग अने किंमतनी वच्चे। परंतु अहींया विद्यार्थी मित्रों, आपणने किंमत अने पुरवठानी वच्चे सीधो संबंध जोवा मळे छे। एवुं शा माटे? कारण के कोईपण उत्पादक होय, कोईपण वेपारी होय, ए वेपारी ने वस्तुनी किंमत वधारे मळशे तो परिणामे ए वस्तु वधारे वेचवा माटे तैयार थवानो ज छे। एवी ज रीते कोईपण वेपारी अथवा तो कोईपण उत्पादक छे ए उत्पादक वस्तुनी किंमत ओछी मळशे तो परिणामे पुरवठो पण ओछो मूकशे। हुं काम? कारण के किंमतनी अंदर ओछी કિંમતની અંદર ઘટાડો જોવા મળે છે એટલા માટે વિદ્યાર્થી મિત્રો, કિંમતની અંદર વધારો તો પુરવઠાની અંદર વધારો, કિંમતની અંદર ઘટાડો તો પુરવઠાની અંદર ઘટાડો, એટલા માટે કિંમત અને પુરવઠાની વચ્ચે સીધો સંબંધ, કિંમત અને પુરવઠાની વચ્ચે આપણને સીધો સંબંધ જોવા મળે છે। જોવા અહીં આપણને કિંમત વધે છે તો પુરવઠો પણ વધે છે, કિંમત વધે તો પુરવઠો પણ વધે અને કિંમત ઘટે તો પુરવઠો પણ ઘટે। વિદ્યાર્થી મિત્રો, એવી રીતે માંગની અંદર આપણને વ્યસ્ત સંબંધ જોવા મળતો હતો એ જ સંબંધ અહીંયા આપણને સીધો પુરવઠો અને કિંમતની વચ્ચે જોવા મળે છે। વિદ્યાર્થી મિત્રો, આપણે એક ઉદાહરણ જોઈએ કે એક કોલગેટની કિંમત અત્યારે 10 રૂપિયા છે, અત્યારે એની કિંમત 10 રૂપિયા છે તો એનો પુરવઠો કેટલો છે ખબર છે? 100 એકમનો છે। કેટલા એકમનો છે? 100 એકમનો છે। પરંતુ એ જ કોલગેટની કિંમત બજારની અંદર વધશે, 10ને બદલે 15 થશે તો આપોઆપ એનો પુરવઠો વધી જશે। હું કાં?
ઉત્પાદક અથવા તો વેપારીને વધારે કિંમત વધારે નફો મળશે. એવી જ રીતે એ જ કોલગેટની કિંમત 10 રૂપિયા હશે અને એમાંથી ઘટીને 8 રૂપિયા થશે, કારણ કે કિંમત જ્યારે ઘટે ને ત્યારે ઉત્પાદક અથવા તો વેપારી નફો ઓછો મળશે. તો નફો ઓછો મળે તો પરિણામે પુરવઠો છે એ જ્યારે કિંમત ઓછી હોય ત્યારે ન મૂકે, એટલા માટે એના જે એકમો હતા એ એકમો ઘટીને 80 થઈ જાય. તો આવી રીતે આપણને વિદ્યાર્થી મિત્રો અહીંયા કિંમત અને પુરવઠાની વચ્ચે સીધો સંબંધ જોવા મળે છે. તો આ પુરવઠાને અસર કરનારું એક મહત્વનું એક નિર્ણાયક પરિબળ જ હોય તો એ કિંમત છે. કિંમત દરેક જગ્યાએ દરેક પરિસ્થિતિની અંદર દરેક પરિબળની અંદર અસર કરનારું એક મહત્વનું એક અગત્યનું પરિબળ સાબિત થાય છે વિદ્યાર્થી મિત્રો. ને હવે આપણે ખાસ કરીને કિંમત સિવાયના જે અન્ય પરિબળો છે એ અન્ય પરિબળો વિશે આપણે વાત કરવાની છે, કે બીજા ઘણા બધા એવા પરિબળો છે કે જે પરિબળો આપણને પુરવઠાને અસર કરે છે. એવા કયા પરિબળો તો આપણે જોઈએ, તો કે વસ્તુની કિંમત સિવાયના ઘણા બધા અન્ય પરિબળો છે એ પરિબળો પણ આપણને જોવા મળે છે. તો એ પરિબળો કયા છે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ, તો કે ઉત્પાદનના સાધનોની કિંમત. આપણે અહીંયા વાત કરી રહ્યા છીએ પુરવઠાને અસર કરનારા પરિબળો, અને એ જ પરિબળની અંદર કિંમત તો અસર કરે છે, કિંમતની અંદર વધઘટ પુરવઠામાં પણ વધઘટ. એવી રીતે વસ્તુની સિવાયના કિંમત સિવાયના અન્ય પરિબળો જેની અંદર આપણે પહેલાં જ પરિબળની વાત કરવાની છે, ઉત્પાદનના સાધનોની કિંમત. ઉત્પાદનના સાધનોની કિંમત વિદ્યાર્થી મિત્રો શું ઉત્પાદનના સાધનોની કિંમતથી પુરવઠાની અંદર શું ફેરફાર આવે છે, શું અસર ઉપજે છે એની આપણે વાત કરવાની છે. ઉત્પાદન ખર્ચમાં થતો ફેરફાર પુરવઠાને અસર કરે છે. શું વિદ્યાર્થી મિત્રો, આપણે પુરવઠો છે ને એ પુરવઠો તૈયાર કરવા માટે ઉત્પાદન કરવું પડે છે. શું કરવું પડે છે? ઉત્પાદન કરવું પડે છે અને એ જ ઉત્પાદન માટે ખર્ચ કરવો પડે છે. શું કરવું પડે છે? ખર્ચ કરવો પડે છે. દાખલા તરીકે મારે તેલના ડબ્બાનું અથવા તો તેલનું મારે ઉત્પાદન કરવું છે, તો તેલ માટે તમામ પ્રકારની જે પ્રોસેસ હશે, જરૂરી પ્રક્રિયા હશે, એ પ્રક્રિયા કરવા માટે મારે ખર્ચ કરવો પડશે. તો વિદ્યાર્થી મિત્રો હવે શું તકલીફ અહીંયા આવશે આપણે જોવાની છે, શું સમસ્યા ઊભી થાય તો પુરવઠાને અસર થશે. ઉત્પાદન ખર્ચમાં થતો ફેરફાર પુરવઠાને અસર કરે છે. ઉત્પાદન ખર્ચની અંદર ફેરફાર થાય ને તો એ ફેરફાર કોને અસર કરે છે? પુરવઠાને અસર કરે છે. ખર્ચની અંદર વધારો અથવા તો ઘટાડો. દાખલા તરીકે જમીનના માલિકને ચૂકવાતું ભાડું શ્રમિકને ચૂકવાતા વેતનમાં ઘટાડો થાય તો અન્ય પરિબળોને કારણે ઉત્પાદન ખર્ચની અંદર ઘટે તો વસ્તુના પુરવઠાની અંદર વધારો થાય છે. ઉત્પાદન ખર્ચ ઘટવાથી નફાની શક્યતા વધે છે, તેથી ઉત્પાદકોને વધુ વસ્તુઓ વેચવાનું પ્રોત્સાહન મળે છે, તેથી વસ્તુઓ વધે છે. અને આનાથી વિરુદ્ધ, જો ઉત્પાદન ખર્ચ ઘટે તો નફો ઘટે છે, તો વસ્તુનો પુરવઠો પણ ઘટશે. વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને સામાન્ય આપણે વાત કરીએ તો જો કોઈ પણ ખર્ચ હોય ને એ ખર્ચની અંદર ઘટાડો થાય, ખર્ચની અંદર ઘટાડો થાય તો પરિણામે ઉત્પાદકને શું મળશે? વધારે નફો મળશે. તો વધારે નફો મળવાથી ઉત્પાદન પણ વધારે કરશે. એવી જ રીતે અહીંયા ખર્ચ છે એ ખર્ચની અંદર વધારો થશે તો પુરવઠાની અંદર એ ઘટાડો કરી નાખશે. શું કામ? કારણ કે ખર્ચની અંદર વધારો થાય તો પરિણામે નફાની અંદર પણ ઘટાડો થશે. એટલા માટે ઉત્પાદનના જે સાધનો જમીન, મકાન, યંત્રો, મશીનરી, શ્રમિકનું વેતન, કર્મચારીનો પગાર, અન્ય ખર્ચાઓ, આ તમામ પ્રકારના ખર્ચની અંદર વધારો થાય તો પુરવઠાની અંદર ઘટાડો થશે. અને એ જ રીતે તમામ પ્રકારના ખર્ચની અંદર જો ઘટાડો થાય તો પુરવઠાની અંદર વધારો થશે. તો આવી રીતે પુરવઠાને અસર કરનારા પરિબળોની અંદર ઉત્પાદનના જે સાધનો છે એની કિંમતની આધારે પુરવઠો કેવો રહેશે, વધારે
થશે અથવા તો ઘટશે એ આ પરિબળ ઉપરથી નક્કી થાય છે। પછીના પોઈન્ટ આપણે વાત કરવાની છે ટેકનોલોજીની કક્ષા। વિદ્યાર્થી મિત્રો સાધનો ઉત્પાદનના સાધનો તો પુરવઠાને અસર કરે જ છે, પરંતુ સાથે સાથે ટેકનોલોજીની કક્ષા પણ પુરવઠાને અસર કરે છે। કારણ કે બજારમાં અનેક પ્રકારના વેપારી અનેક પ્રકારના ઉત્પાદકો આપણને જોવા મળે છે, જે નવી નવી ટેકનોલોજી નવા નવા સાધનો નવા નવા મશીનરી નવા નવા યંત્રોનો ઉપયોગ કરી પોતે સારામાં સારું ઉત્પાદન કરવા માટે આવા અનેક પ્રકારના સાધનોનો ઉપયોગ કરતા હોઈએ છે। તો આ જ ટેકનોલોજીકલ કક્ષા પુરવઠા માટે એક અસર કરનારું પરિબળ છે। ટેકનોલોજી વિકાસને કારણે સમય શક્તિ બચત થાય છે, ગુણવત્તાયુક્ત ચીજવસ્તુઓનું ઓછા ખર્ચે વધુ ઉત્પાદન શક્ય બને છે, ઉત્પાદન ખર્ચ ઓછું થતાં ઉત્પાદકે નફાની શક્યતા વધે છે, તેથી ઉત્પાદક વધુ પુરવઠો બજારમાં મૂકે છે। આમ ટેકનોલોજી પુરવઠાને અસર કરે છે। કોઈ પણ દેશમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થતો હોય તો ચીજવસ્તુનો પુરવઠો વધારે જોવા મળે છે। વિદ્યાર્થી મિત્રો સમાજની અંદર આધુનિક ટેકનોલોજી આવી છે અને એ જ આધુનિક ટેકનોલોજીની જે કક્ષા છે એ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવાથી સમયમાં પછી ખર્ચમાં બચાવ થાય છે। સમય અને ખર્ચની અંદર બચાવ તો થાય છે, પણ સાથે સાથે ઉત્પાદનના ખર્ચની અંદર પણ ઘટાડો થાય છે અને આધુનિક ટેકનોલોજીને કારણે જે વસ્તુનું આપણે ઉત્પાદન કરીએ છીએ એ વસ્તુ એક સારામાં સારી ઉચ્ચ કક્ષાની સારામાં સારી ગુણવત્તાવાળી વસ્તુઓ તૈયાર થાય છે, પરિણામે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન અને સારામાં સારું ઉત્પાદન થવાને કારણે પુરવઠો છે એ પુરવઠાની અંદર વધારો કરશે। શું કામ? કારણ કે આધુનિક ટેકનોલોજીની મદદથી જે ઉત્પાદન કરવામાં આવે છે એ ઉત્પાદનની અંદર વધારો પણ થાય છે અને ખર્ચની અંદર ઘટાડો પણ થાય છે। તો એ જ ખર્ચની અંદર ઘટાડો અને ઉત્પાદનની અંદર વધારો પરિણામે ઉત્પાદક હોય કે વેપારી હોય એને વધારે પડતો નફો મળે છે, તો એ નફાને કારણે વધારે પડતો પુરવઠો છે એ પુરવઠો તૈયાર કરવામાં આવશે અથવા તો ઊભો કરવામાં આવશે। તો આવી રીતે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ દરેક વસ્તુઓ ઉપર થતો હોવાથી ચીજ વસ્તુનો પુરવઠો આપણને વધારે જોવા મળે છે। ભવિષ્યના ભાવોની અટકળો। જેવી રીતે માંગની અંદર આપણને તમામ પરિબળો જોવા મળતા હતા એવી જ રીતે અહીંયા પણ પુરવઠાને જે લગતા પુરવઠાની સાથે સંબંધ ધરાવતા પરિબળો આપણને અહીંયા જોવા મળે છે। જે પરિબળો આપણને અહીંયા પુરવઠાને કઈ રીતે અસર કરે છે એ વિશે આપણને વાત કરી રહ્યા છીએ। ભવિષ્યના ભાવોની અટકળો। વસ્તુની કિંમત અંગેની અટકળો વસ્તુના પુરવઠાને અસર કરે છે। વિદ્યાર્થી મિત્રો કોઈ પણ વસ્તુ હોય ને એ વસ્તુની કિંમત એમના વિશે અટકળો ચાલતી હોય છે જે પુરવઠાને અસર કરે છે। વસ્તુના ભાવો ભવિષ્યમાં વધશે એવી અટકળ થાય તો વર્તમાનમાં તે વસ્તુનો પુરવઠો ઉત્પાદક બજારમાં ઓછો મૂકશે, તેનાથી વિરુદ્ધ ઉત્પાદક એવી અટકળ થાય કે ભવિષ્યની અંદર અમુક વસ્તુના ભાવ ઘટશે તો વર્તમાનમાં તે વસ્તુની કિંમત વધુ લેવા માટે ઉત્પાદકો વસ્તુનો પુરવઠો બજારમાં વધુ મૂકશે। તો ટૂંકમાં ભવિષ્યના ભાવોની અટકળોને હિસાબે પણ પુરવઠાની અંદર ક્યારે વધારો કરવો ક્યારે ઘટાડો કરવો એ નક્કી થતું હોય છે। વિદ્યાર્થી મિત્રો ઘણી વખત આપણને એવું સાંભળવા મળે કે ભવિષ્યની અંદર આવનારા સમયની અંદર વસ્તુની કિંમતમાં વધારો થશે તો ઉત્પાદકો શું કરશે, એ ભાવ વધારો કિંમત વધારે લેવા માટે નફો વધારે મેળવવાના હેતુથી પુરવઠો બજારની અંદર ઓછો મૂકશે। એવી જ રીતે ઘણી બધી વખત એવી પણ અટકળો ચાલતી હોય છે કે ભવિષ્યની અંદર આવનારા સમયમાં વસ્તુની કિંમત ઘટવાની છે
तो अत्यारे वर्तमान में ऊंची किंमत होय तो ये ऊंची किंमत मेळवा माटे वेपारी वधारे पड़तो पुरवठो बजार में मूकशे। तो आवी रीते भविष्यना भावोनी अटकळो पण पुरवठाने असर करे छे। अने पछीनो छेलो पॉइंट छे अन्य परिबळों। अन्य परिबळों वस्तुनु उत्पादन करती पेढ़ीओनी संख्या में वधारो थता वस्तुनो पुरवठो वधे छे। विद्यार्थी मित्रों जेम जेम उत्पादकों वधे एम एम पुरवठो वधवानो ज छे। पेढ़ीओनी संख्यानी अंदर घटाड़ो थता वस्तुओनी अंदर पुरवठो घटे छे। देश में कुदरती परिबळों सानुकूल होय राजकीय स्थिरता होय कायदो अने व्यवस्था जळवाय तो पुरवठो वधे छे। अने राजकीय स्थिरता जोखमाय तो वस्तुनो पुरवठो घटे छे। देश में औद्योगिक शांति प्रवृत्ति होय तो मालिको अने कामदारों वच्चे संबंधनी अंदर सुमेळ भळ्या रहे तो वस्तुनो पुरवठो वधे छे अने आनाथी विरुद्ध पुरवठो घटे छे। वाहन व्यवहारनो विकास थता पुरवठानी अंदर वधारो थाय छे अने एनाथी विरुद्ध घटाड़ो थाय छे। तो विद्यार्थी मित्रों खास करीने अन्य परिबळोनी आपणे वात करीए जे पुरवठाने असर करनारू एक अगत्यनुं परिबळ छे। शा माटे? कारण के जेम पेढ़ीनी संख्या बजारनी अंदर वधशे तेम पुरवठानी अंदर आपोआप वधारो थशे। अने एवी ज रीते जेम पेढ़ीनी संख्यानी अंदर घटाड़ो थशे तो बजारनी अंदर आपोआप पुरवठानी अंदर घटाड़ो थशे। तो आज पुरवठानी अंदर घटाड़ो अने वधारो खास करीने कुदरती परिबळों तो जवाबदार छे ज, परंतु साथे साथे राजकीय स्थिरता कायदो अने व्यवस्था आ तमाम परिबळों छे ए पेढ़ीनी अंदर वधारो करवा माटे पेढ़ीनी अंदर घटाड़ो करवा माटे घणी वखत जवाबदार बनता होय छे। अने साथे साथे मालिको अने कामदारों वच्चे जो सारा में सारा संबंध जळवाई रहे तो पुरवठानी अंदर वधारो थशे। अने जो कामदारों अने मालिकोनी वच्चे संबंध सारा नहीं रहे संबंधों जळवाई नहीं रहे तो परिणामे पुरवठानी अंदर घटाड़ो थशे। तो आवी रीते खास करीने वाहन व्यवहारनो विकास थाय तो वाहन व्यवहारना विकासने कारणे पुरवठानी अंदर वधारो थशे अने वाहन व्यवहारनो विकास न थाय तो पुरवठानी अंदर घटाड़ो थशे। तो आवी रीते विद्यार्थी मित्रों अहींया आपणे पुरवठाने असर करता तमाम परिबळों विशे अभ्यास कर्यो। तो विद्यार्थी मित्रों पुरवठाने असर करता तमाम परिबळों विशे आपणे अभ्यास कर्यो जानकारी मेळवी। तो विद्यार्थी मित्रों जे पुरवठाने असर करता परिबळों छे ए परिबळोने आपणे टूंकमां याद राखवा होय तो सरळ रीते आपणे याद राखी शकीए। पहेलो पॉइंट क्यो हतो विद्यार्थी मित्रों? किंमतनो हतो। पहेलो अगत्यनुं परिबळ पुरवठाने असर करनार किंमत हती। શું થશે વિદ્યાર્થી મિત્રો? કિંમતમાં શું હતું? તો કે કિંમતની અંદર વધારો થશે તો પુરવઠાની અંદર પણ વધારો થશે, એવી જ રીતે કિંમતની અંદર ઘટાડો થશે તો પુરવઠાની અંદર પણ ઘટાડો થશે। આ પહેલો જ આપણો એક અગત્યનું એક મહત્વનું પરિબળ પુરવઠાને અસર કરનાર હતું। पछी वस्तुनी किंमत सिवायना जे परिबळों हता एमां उत्पादन साधनोनी किंमत एने आपणे कई रीते याद राखवानी? तो के मात्र एटलू ज याद राखवानुं छे के उत्पादनना साधनों उत्पादन करवा माटे आपणे जे साधनों जे मशीनरी जे यंत्रों जे कायमी मिलकत चालू मिलकत श्रमिक कर्मचारी आ तमामनो जे खर्च होय छे ए खर्चनी अंदर घटाड़ो थशे तो पुरवठानी अंदर आपोआप वधारो थशे। अने ए ज खर्चनी अंदर जो विद्यार्थी मित्रों वधारो थशे तो पुरवठानी अंदर घटाड़ो थशे। आवुं शा माटे? कारण के खर्च वधवाथी नफानी अंदर आपोआप घटाड़ो थशे अने खर्च घटवाथी नफानी अंदर आपोआप वधारो थशे। एटला माटे उत्पादनना साधनोनी किंमतनी अंदर खर्च घटवाथी पुरवठानी अंदर वधारो थशे अने खर्च वधवाथी पुरवठानी अंदर घटाड़ो थशे।
पछी आपणे वात करवानी छे टेक्नोलॉजी। विद्यार्थी मित्रों खास करीने टेक्नोलॉजीनी अंदर आधुनिक साधनोनो उपयोग करवाथी आधुनिक टेक्नोलॉजीनो उपयोग करवाथी परिणामे खर्चनी अंदर शुं थशे खर्चनी अंदर घटाड़ो थशे एटले पुरवठानी अंदर वधारो थशे। कारण के आधुनिक टेक्नोलॉजीना मदद वड़े एमना द्वारा एमना साधनों वड़े तमाम प्रकारनुं उत्पादन करवाथी श्रमिकोनी संख्या कर्मचारीओनी संख्यामां पण घटाड़ो करी शके छतां उत्पादननी अंदर वधारो थशे। कारण के साधनों छे ए खूब ज वधारे झड़पथी कार्य करता होय छे तो परिणामे खर्चनी अंदर वधारो तो पुरवठानी अंदर पण खास करीने खर्चनी अंदर घटाड़ो तो पुरवठानी अंदर वधारो थशे। आमां समय अने शक्तिनो पण बचाव थशे समय अने शक्तिनो बचाव थवाथी एमां घटाड़ो थवाथी परिणामे पुरवठानी अंदर वधारो थशे। पछीनो पॉइंट आपणो छे भविष्यना भावोनी अटकळो। भावो कोना तो कि भविष्यना जे अटकळो लगाड़वामां आवे छे एना उपरथी पण पुरवठाने असर करे छे। कई रीते तो आपणने एवुं लागे कि भविष्यनी अंदर भावनी अंदर वधारो थवानो छे तो अत्यारे पुरवठानी अंदर घटाड़ो थशे अत्यारे पुरवठानी अंदर शुं थशे घटाड़ो थशे। एवी ज रीते अत्यारे आपणने एम लागे छे कि भविष्यनी अंदर भावनी अंदर ભવિષ્યની અંદર ભાવની અંદર વધારો થવાનો છે તો અત્યારે પુરવઠાની અંદર ઘટાડો થશે। પછીનો પોઈન્ટ છે વિદ્યાર્થી મિત્રો અન્ય પરિબળોની અંદર આપણે વાત કરવાની છે। અન્ય પરિબળોમાં વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને અન્ય પરિબળોની અંદર પેઢીની સંખ્યા વધે તો પુરવઠાની અંદર પણ વધારો થશે અને પેઢીની સંખ્યા ઘટે તો પુરવઠાની અંદર પણ ઘટાડો થશે। તો વિદ્યાર્થી મિત્રો પુરવઠાને અસર કરનારા જે પરિબળો છે એ પરિબળોને આપણે આવી રીતે ટૂંકમાં સરળતાથી ખૂબ જ સહેલાઈથી આવી રીતે આપણે યાદ રાખી શકીએ। જે વિદ્યાર્થી મિત્રો કોઈ પણ પરીક્ષાની અંદર જો આ પ્રશ્ન પૂછવામાં આવ્યો હોય તો એ પ્રશ્નનો જવાબ આપણે આ મેથડ દ્વારા આ પદ્ધતિ દ્વારા ખૂબ જ સહેલાઈથી આમનો જવાબ ઉત્તર આપણે લખી શકીએ છીએ। તો વિદ્યાર્થી મિત્રો હાલનો લેક્ચર આપણે અહીંયા સુધી રાખીએ છીએ અને હવે પછીના આગળના લેક્ચરમાં વ્યક્તિગત પુરવઠો કોને કહેવાય અને બજાર પુરવઠો કોને કહેવાય એમના વિશે આપણે વાત કરવાની છે। વિદ્યાર્થી મિત્રો આજના લેક્ચરમાં ખાસ કરીને આ વિડીયો લેક્ચરના માધ્યમ દ્વારા તમને હું એક પ્રશ્ન આપીશ અને એ પ્રશ્નનો જવાબ તમારે મને લખી મોકલી આપવાનો રહેશે। તો વિદ્યાર્થી મિત્રો આજનો પ્રશ્ન છે કે પુરવઠાને અસર કરતા પરિબળો જણાવો અને આ જવાબ તમારે વિગતવાર લખવાનો છે। ફરી એક વખત વિદ્યાર્થી મિત્રો પુરવઠાને અસર કરતા પરિબળો જણાવો વિગતવાર પ્રશ્નનો જવાબ તમારે મને લખી મોકલી આપવાનો છે। તો વિદ્યાર્થી મિત્રો હાલનો લેક્ચર આપણે અહીંયા સુધી રાખીએ છીએ અને હવે પછી આગળના અભ્યાસ માટે ફરી એક વખત મળીશું।